આજે આપણે એક સમ કરશું મેક્સિમા અને મિનિમાનો, જેની આપણે આગળ ઓલરેડી થિયરી કરી લીધી છે. સૌથી પહેલા ફાઇન્ડ ધ મેક્સિમમ એન્ડ મિનિમમ ઓફ ધ ફંક્શન x³ - 3x + 11. આ આપણે સમ કરવા જઈ રહ્યા છીએ. તો સ્ટેપ રિકોલ કરો. ચલો પહેલું સ્ટેપ શું હતું? રાઈટ, f of x is given. Step 1, f of x is equal to x³ - 3x + 11. જે ક્વેશ્ચન આપેલો હોય x માં એનું નામ આપવાનું f of x. ચલો સેકન્ડ સ્ટેપ, સ્ટેપ 2. સો હતું સ્ટેપ, આનું ડેરિવેટિવ ફાઇન્ડ કરવાનું. ફાઇન્ડ f dash x. ફાઇન્ડ f dash x એટલે કે આ જે ફંક્શન છે એનું આપણે ડેરિવેટિવ ફાઇન્ડ કરશું. ના ફરી એકવાર રિકોલ કરો, x n નો ડેરિવેટિવ આપણે કઈ રીતે લર્ન કર્યું હતું? n x n - 1. આ પાવર નીચે આવે અને એનો પાવર 1 ઓછો થાય એટલે આપણે ડાયરેક્ટ લખશું અહીંયા 3x². ક્લિયર? x³ નો ડેરિવેટિવ 3x² - 3 into ફંક્શન -3 એમને મળશે. ફંક્શન પર ડેરિવેટિવ કરવાનું, x નો ડેરિવેટિવ થશે 1 પ્લસ 11 એ એકલું કોન્સ્ટન્ટ છે. જ્યારે એકલું કોન્સ્ટન્ટ હોય ત્યારે એનું ડેરિવેટિવ થશે 0. તો સિમ્પ્લિફાય વેમાં લખીએ તો 3x² - 3. ક્લિયર? સ્ટેપ 2 is finished. Now step 3. Now step 3 recall કરો. શું હતું? વેરી ગુડ. સ્ટેપ 3, find f double dash of x. એટલે કે જે આપણે ડેરિવેટિવ ફાઇન્ડ કર્યું હતું એનું ફરી ડેરિવેટિવ કરવાનું છે, ડબલ ડેરિવેટિવ. 3x² - 3 નું ડેરિવેટિવ આપણે કરીએ છીએ. ફરીથી 3 કોન્સ્ટન્ટ છે ઇન્ટુ ફંક્શનમાં x² છે. x² નું ડેરિવેટિવ થશે 2x. ક્લિયર? માઇનસ as it is 3 એકલો કોન્સ્ટન્ટ છે, એકલા કોન્સ્ટન્ટ નું ડેરિવેટિવ થશે 0. સિમ્પ્લિફાય કરીએ તો 3 2 6x. ક્લિયર? 1 2 3 સ્ટેપ is finished. Now recall fourth step. ચલો યાદ કરો fourth step શું હતું? યસ, વેરી ગુડ. શું હતું સ્ટેપ? સ્ટેપ 2, f dash x ની સામે આપણે 0 મૂકવાનું. સ્ટેપ 4, put f dash x equal to 0. f dash x ની કિંમતની સામે 0 મૂકવાનું. ચેક કરો f dash x શું છે? 3x² - 3. 3x² - 3 equal to 0. now ચેક કરો કોઈ કોમન છે? હા, કોમન છે. શું કોમન છે? 3 કોમન છે. ટેક આઉટ 3 કોમન. ટેક આઉટ 3 કોમન. 3 બ્રેકેટમાં x² - 1 equal to 0. આના પરથી આપણને x ની કિંમત મળશે. now ચેક કરો x નો પાવર કેટલો છે? 2. એટલે અહીંયા આપણે કેટલી કિંમત મળશે? x ની 2 કિંમત મળશે. 2 કિંમત x - 1 x + 1 equal to 0. पहली कीमत है x - 1 equal to 0 और x + 1 equal to 0. चलो શું મળશે અહીંથી? x - 1 equal to 0, that means x is equal to 1 और x + 1 equal to 0 equal to x is equal to -1. બે કિંમત આપણને મળી ગઈ. ચલો ફરી રિકોલ કરો. સ્ટેપ નંબર 4 પછી સ્ટેપ નંબર 5. સ્ટેપ નંબર 5 શું હતું? યસ, વેરી ગુડ. f double dash x ની માં તમારે x ની આ ડિફરન્ટ વેલ્યુઝ મૂકવાની. વેલ્યુ મૂકવાથી કાં તો એ પોઝિટિવ દેખાશે કાં તો એ નેગેટિવ દેખાશે. તો સ્ટેપ નેક્સ્ટ, સ્ટેપ 5, put different values of x in f double dash of x. now આ સ્ટેપ આપણે સમજશું. બે અલગ અલગ વેલ્યુ લેવી છે. પહેલા x ની કિંમત શું મળી હતી આપણે? લેટેસ્ટ છે x1 એટલે કે 1 અને બીજી વેલ્યુ x ની વેલ્યુ મળી હતી આપણને x = -1. તો બે ભાગમાં આપણો આન્સર આવશે x = 1. સ્ટેપ નંબર લાસ્ટ, f double dash x માં મૂકવાનું છે આપણે. ચલો પહેલા f double dash of x ગોતી લઈએ. શું આપેલું છે? f double dash of x equal to 6x. x ની વેલ્યુ સબસ્ટિટ્યુટ કરીએ 1 તો તમને શું મળ્યું અહીંયા? 6. વેરી ગુડ. 6 એ પોઝિટિવ છે કે નેગેટિવ છે? જો તમારે અહીંયા આન્સરથી મતલબ નથી, તમારે ચેક કરવાનું છે ખાલી કે પોઝિટિવ છે કે નેગેટિવ છે. તો 6 તમને શું દેખાય છે? ગ્રેટર ધેન 0. એટલે કે શું મંચાણો તમને? પોઝિટિવ. હવે આપણે એક મેમરી ટેકનિક યાદ રાખેલી છે. પોઝિટિવ લોકોને સૌથી મિનિમમ પ્રોબ્લેમ હોય છે.
સાથે સ્ટોપ કરી દે છે, જે બિલકુલ રોંગ છે. આપણો આન્સર આ નથી, આ તો ખાલી ચેક કરવાનું છે કે પોઝિટિવ છે કે નેગેટિવ છે. એના પછી ફાઇનલ આન્સર આપણને હવે મળશે કે એ વેલ્યુ કેમાં મૂકવાની છે. સ્ટેપ 6 માં, સ્ટેપ 6 નું હતું યસ વેરી ગુડ, f ઓફ x માં મૂકવાનું છે. તો સૌથી પહેલા આપણે f ઓફ x લખી લઈશું. f ઓફ x is equal to x cube minus 3x plus 11. હવે કઈ વેલ્યુ મૂકશું આપણે? કઈ વેલ્યુ મૂકશું? આ 6 નથી મૂકવાની. કઈ વેલ્યુ? x is equal to 1. So f of 1 equal to 1 નો ક્યુબ minus 3 into 1 plus 11. ચલો સિમ્પ્લિફાય કરો. 1 નો ક્યુબ 1 minus 3 1 જા 3 plus 11. 11 plus 1 12 અને 12 minus 3 equal to 9. આ તમારી કઈ વેલ્યુ મળી? ફાઇનલ આન્સર છે. કઈ વેલ્યુ મળી? પોઝિટિવ લોકોને કયા પ્રોબ્લેમ હોય છે? મિનિમમ પ્રોબ્લેમ હોય છે. એટલે આ કઈ વેલ્યુ મળી? મિનિમમ. ક્લિયર? f of 1 equal to 9 is the minimum value. અહીં મેક્સિમા એન્ડ મિનિમા કીધું છે. એકથી વધારે હોય તો આપણે પ્લુરલ કહીશું. મેક્સિમમ અને મિનિમમ હોય તો એક મળશે. ચલો નેક્સ્ટ સ્ટેપ. આ સ્ટેપ આપણે કન્ટિન્યુ કરવાનું છે. x is equal to -1 માટે ચેક કરવાનું છે. સો ફરી એનો એ જ f ડબલ ડેશ ઓફ x is equal to 6x. 6 બ્રેકેટમાં વેલ્યુ મૂકશો તો -1. શું મળ્યું અહીંયા? -6. આપણને આના શેનાથી મતલબ છે? આ ડિજિટથી કંઈ કામ નથી. શું ચેક કરવાનું છે આપણે? પોઝિટિવ કે નેગેટિવ. સો આ તમને કઈ વેલ્યુ દેખાય છે? વેરી ગુડ, નેગેટિવ. નેગેટિવ દેખાય છે. ના ફરી તમે રિકોલ કરો. નેગેટિવ લોકોને મેક્સિમમ પ્રોબ્લેમ હોય છે. તો આપણે કઈ વેલ્યુ મળશે અહીંયા? we get maximum value. Clear? Now step 6 નો લાસ્ટ પાર્ટ. ફરીથી f of x લખવાનું. x cube minus 3x plus 11. ફરીથી આપણે કઈ વેલ્યુ મૂકવાની છે? x is equal to -50. So f of -1 equal to -1 નો ક્યુબ minus 3 into -1 plus 11 which is equal to નેગેટિવ નો 3 પાવર હોય એટલે કે નેગેટિવ ઓડ નંબર ટાઈમ હોય તો આન્સર માઈનસ માં આવશે. -1 equal to -1. માઈનસ માઈનસ ઓડ છે તો પોઝિટિવ થઈ જશે. 3 1 જા 3 plus 11. now અહીંયા બંને પોઝિટિવ વેલ્યુને એડ કરો. 11 plus 3 11 12 13 14. 14 minus 1 that is equal to 13. આ કઈ વેલ્યુ